ડિલાઇટ સ્કૂલ પોઈન્ટમાં અત્યારે આવ્યો છું અને નવરાત્રિના 9 દિવસ માટે ભાઈ જબરજસ્ત ઓફર લઈને આવ્યા છે. માત્ર 99 રૂપિયામાં એ લોકો થીક શેક પીવડાવવાના છે. એ પહેલાં તમને આમની ખાસ એક મેઇન હાઇલાઇટ કહી દઉં કે 24 વર્ષ જૂની કંપની છે. આપણે આમની પહેલાં એમની એક ફેક્ટરીનો વિડીયો બનાવેલો છે. આ એમનું ફર્સ્ટ આઉટલેટ છે જ્યાં તમને આઈસ્ક્રીમ, થીક શેક્સ, ઘણી બધી વસ્તુઓ જોવા અને ખાવા માટે મળશે. પાન શોટ બનાવે છે સ્પેશિયલ આપણે પાનના આઈસ્ક્રીમનો. નવરાત્રી માટેની સ્પેશિયલ ઓફર છે. શેક ઓફ ધ ડે નવરાત્રીના 9 દિવસના 9 અલગ અલગ શેક જે 99માં. જે તમે રેગ્યુલર જે થીક શેક આપો છો એ જ ક્વોન્ટિટીમાં એ જ ક્વોન્ટિટી, એ જ ક્વોલિટી, કાંઈ ફેરફાર નહીં. પણ નવરાત્રી માટેનું સ્પેશિયલ ડિસ્કાઉન્ટ એ છે બિસ્કોફ આઈસ્ક્રીમ છે. આપણે હમણાં ન્યૂલી લોન્ચ કરેલો છે. લોટસ બિસ્કોફ એટલે કહીએ ને કે અમીરોનું પાર્લેજી. ઓહ, તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે રાજકોટ સિટીમાં. પરફેક્ટ લોકેશનની વાત કરું તો રાજકોટના સ્પીડવેલ પાર્ટી પ્લોટની સામે સુવર્ણભૂમિ કોમ્પ્લેક્સમાં ડિલાઇટ સ્કૂલ પોઈન્ટમાં અત્યારે આવ્યો છું અને નવરાત્રિના 9 દિવસ માટે ભાઈ જબરજસ્ત ઓફર લઈને આવ્યા છે. માત્ર 99 રૂપિયામાં એ લોકો થીક શેક પીવડાવવાના છે. પરફેક્ટ માહિતી ડિટેલમાં આપણને અંદર જઈને ઓનર જણાવશે. એ પહેલાં તમને આમની ખાસ એક મેઇન હાઇલાઇટ કહી દઉં કે 24 વર્ષ જૂની કંપની છે. આપણે આમની પહેલાં એમની એક ફેક્ટરીનો વિડીયો બનાવેલો છે જે તમને આઈ બટન ઉપર ક્લિક કરશો તો જોવા મળી જશે. આ એમનું ફર્સ્ટ આઉટલેટ છે જ્યાં તમને આઈસ્ક્રીમ, થીક શેક્સ, ઘણી બધી વસ્તુઓ જોવા અને ખાવા માટે મળશે. હવે જાજી વાર નહીં કરીએ, આપણે અંદર જઈએ, ઓનરને મળીએ અને ડિટેલમાં બધી પ્રોડક્ટ તમને ટેસ્ટ કરીને આગળ જણાવીએ. ચાલો શરૂ કરીએ. કેમ છો સાહેબ? બસ આવો સાહેબ, આપણું પરફેક્ટ લોકેશન કહી દો ને. આપણે સુવર્ણભૂમિ કોમ્પ્લેક્સમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર શ્રીનાથજીધામ હવેલી અને સ્પીડવેલ પાર્ટી પ્લોટની સામેની જગ્યા આવે. અને ટાઈમિંગ અહીંનો શું હોય છે? ટાઈમિંગ આપણે સવારે 9:30-10 વાગે ઓપન થઈ જાય તો રાતના 12-1 આરામથી 1 વાગ્યા સુધી તો ચાલુ જ હોય છે. ઓકે. અને નવરાત્રી માટેની જે સ્પેશિયલ આપણી ઓફર છે એ જરાક જણાવી દો ને. નવરાત્રી માટે સ્પેશિયલ છે મિત્રો કે નવરાત્રીના 9 દિવસ 9 દિવસ એક અલગ અલગ શેક અમારા તરફથી દેવામાં આવશે કે જે માત્ર 99 રૂપીસમાં તમને સર્વ કરવામાં આવશે. ઓકે. નવરાત્રી માટેની સ્પેશિયલ ઓફર છે. શેક ઓફ ધ ડે નવરાત્રીના 9 દિવસના 9 અલગ અલગ શેક જે 99માં. જે તમે રેગ્યુલર જે થીક શેક આપો છો એ જ ક્વોન્ટિટીમાં, એ જ ક્વોન્ટિટી, એ જ ક્વોલિટી, કાંઈ ફેરફાર નહીં. પણ નવરાત્રી માટેનું સ્પેશિયલ ડિસ્કાઉન્ટ. ઓકે. આ એરિયામાં છે ને લગભગ 2 કે 3 આવી રીતના નવરાત્રીના દાંડિયા ને એનું એરેન્જમેન્ટ બધું થાય છે. આપણે ખોડલધામ છે, યુવી છે, રજવાડી છે, બધું નજીકમાં જ થાય. બધું નજીકમાં જ થાય. એટલે તમે અહીંયા આ ઓફરનો 9 દિવસ લાભ લઈ શકશો. અને કોઈ બી એક જ શેકમાં એ રેગ્યુલર અલગ અલગ હશે ને? ડેલી શેક ચેન્જ થશે. કોઈ એક શેક હશે પર્ટિક્યુલર કે જે એ દિવસ પૂરતો 99 રૂપીસમાં સર્વ કરવામાં આવશે. બાકીના શેક છે એઝ પર રેગ્યુલર પ્રાઇસ હશે. જી. હવે તમારી પરમિશન હોય તો એક મેકિંગ પ્રોસેસ થોડીક બતાવીએ. ચોક્કસ. અને કયા કયા શેક ટ્રાય કરશું એ બતાવીએ સાહેબ. ચોક્કસ. શ્યોર. થેન્ક યુ. કયો શેક બને સાહેબ? આ આપણે ચોકો આલમંડ શેક બને છે. ચોકલેટના પીસ અને ચોકલેટ કોટેડ આલમંડ આ એમનું ટોપિંગ આવશે શેકની ઉપર અને ઉપરથી ચોકલેટનું ડ્રીઝલ આવશે અને વોફી સ્ટિક એઝ યુઝ્યુઅલ. આ પાન શોટ બનાવે છે સ્પેશિયલ આપણે પાનના આઈસ્ક્રીમનો. ઓકે. બનારસી પાન શોટ આવે ને. હા હા. ઇન્સ્ટાગ્રામ ઉપર ઇટ એન્ડ ડ્રાઈવ _ કરીને આપણું ઇન્સ્ટા પેજ છે. સૌથી પહેલાં અમે એમાં રીલ શૂટ કરતા હોય છે. ટેસ્ટિંગ થઈ ગયું છે આ શેકનું, રહેવાતું નહોતું. ટેસ્ટ ખરેખર સારો છે. ફરી એકવાર ક્લોઝઅપ સીનમાં તમને બતાવું. ટેસ્ટ જોરદાર. આઈસ્ક્રીમ છે કે થીક શેક છે, આ બધી વસ્તુ એક તો આપણી પ્રિય. હું તો ઠીક છે, મારા ફેમિલી વ્લોગ્સ જે લોકો જોતા હશો ને એને ખ્યાલ હશે કે મારા ફેમિલીમાં મારા મધર છે, ફાધર છે, બધા આઈસ્ક્રીમના શોખીન. શેકનો ટેસ્ટ ખરેખર બહુ સારો છે. આ જે ક્વોલિટી આપણે આ વસ્તુ બતાવી, આ એક દિવસ એવો હશે કે 99 રૂપીસમાં હશે. આ એક દિવસ હશે કે જે 99માં હશે. ચોકો આલમંડ શેક છે. ઓકે. આપણે લિસ્ટમાં કવર કરેલો છે. ઓકે. અને આઈસ્ક્રીમ આ કયો છે? એ છે બિસ્કોફ આઈસ્ક્રીમ છે. આપણે હમણાં ન્યૂલી લોન્ચ કરેલો છે. ઓકે. જે કહેવાય ને કે પ્યોર બિસ્કોફ, લોટસ બિસ્કોફ આવે ને એમનો બનેલો છે. અત્યારે ઓમ તો જોઈએ ને તો આ જે આઈસ્ક્રીમ ભાઈ કહે છે ને એ ટ્રેન્ડિંગમાં છે. આ ફ્લેવર નહીં? આ ફ્લેવર ટ્રેન્ડિંગમાં છે અત્યારે.
અને ઓમ સાહેબે જે ફ્લેવરની વાત કરી, બિસ્કિટ આપણે ખાતા હોય ને એના જે ફ્લેવર આવતી હોય પણ આઈસ્ક્રીમના સ્વરૂપમાં. અને આ જે પીસીસ દેખાય છે એ તમે જે કહો છો એ છે આપણે બિસ્કિટ એનું આવે એના ચંક્સ કરીને અંદર નાખેલા છે. ઓકે. ભૂકો નહીં પણ એમના ટુકડા એ રીતે છે. બહુ સરસ. આઈસ્ક્રીમમાં આપણી પાસે અંદાજિત કેટલી ફ્લેવર હશે? અત્યારે 35 થી 40 ફ્લેવર. ઓકે. સિઝનલ બાદ કરો તો સિઝનલમાં આપણે અત્યારે સિઝનલ પ્રમાણે જ વર્ક કરીએ છીએ. સીતાફળની સિઝન હોય ત્યારે સીતાફળ, રાવણાની સિઝન હોય ત્યારે રાવણ. બાકી રેગ્યુલર ડેઇલી આઇટમ તમને અવેલેબલ થઈ જાય તો 35 થી 40 આઇટમ અવેલેબલ થઈ જાય. અમે છે ને એમની ફેક્ટરીની વિઝિટ કરેલી હતી. પહેલી વાર પ્રોપર આખો અહીંયા આઉટલેટનો આપણે આવી રીતના નિરાતે વિડીયો બનાવીએ છીએ. ફેક્ટરીમાં કેવી રીતે આઈસ્ક્રીમ તૈયાર થાય છે ને એ ટોટલ માહિતી સાથે અમે વિડીયો બનાવેલો હતો. આ બટન ઉપર ક્લિક કરશો તો જોવા મળી જશે. વિડીયોના એન્ડમાં બી તમને જોવા મળી જશે. અને આ 5 શોર્ટ્સ છે સાહેબ, આ આપણે રેગ્યુલર ફંક્શનમાં અને ત્યાં હોય છે કે અહીંયા બી આપણે પ્રોવાઈડ કરીએ છીએ? અહીંયા બહુ રેર કેસમાં હોય છે પણ આ આપણે બેઝિકલી મેરેજ ફંક્શન માટે જ સ્પેશિયલી રાખેલા છે કે લગ્ન પ્રસંગ બાદ જમણવાર બાદ આઈસ્ક્રીમ અને પાન ઘણા વિચારતા હોય પાન રાખવું કે આઈસ્ક્રીમ, એના માટેનો બે વસ્તુ આવી જાય. પાનનું પાણી થઈ જાય અને આઈસ્ક્રીમનું આઈસ્ક્રીમ થઈ જાય. જી. આમને છે ને ઇવેન્ટ હોય, કોઈ મેરેજ ફંક્શન હોય, એમાં બહુ મોટું કામ છે ભાઈનું. અને અંદાજિત કેટલા વર્ષ થયા હશે આપણા ફિલ્ડમાં? આપણે 24 વર્ષ વધારે પડતી ક્વોન્ટિટીમાં જે એમનો માલ સપ્લાય થતો હોય બધા પ્રસંગોમાં ને એમાં, એટલા માટે આવી અમુક ડિશિસ છે કે આ આઈટમ છે કે એ તમને નોર્મલ કોઈ આઈસ્ક્રીમ પાર્લરમાં ને ત્યાં આવી વસ્તુઓ ઓછી જોવા મળશે જે અહીંયા જોવા મળશે તમને. આ છે મિની શેક છે, આપણે આઈસ્ક્રીમ ગોલા છે, બરફ વગરના આઈસ્ક્રીમ બેઝડ ગોલા આવે એ બધી વસ્તુ આપણે લગ્ન પ્રસંગ માટે રાખીએ છીએ. જે રેગ્યુલર ડેઝમાં અવેલેબલ ના હોય પણ લગ્ન પ્રસંગમાં સ્પેશિયલ ઓર્ડર ઉપર આપણે કરી આપીએ. આઈસ્ક્રીમ ગોલા? હા, આઈસ્ક્રીમ ગોલા છે, 500 છે, મિની શેક છે. પછી સન્ડે રાખવા હોય તો સિંગલ સ્કૂપ ટોપિંગ સન્ડે અથવા તો 3 સ્કૂપ સન્ડે. 3 અલગ અલગ સ્કૂપ આવે, 3 સ્કૂપના અકોર્ડિંગ એમનું ટોપિંગ આવે એ રીતના. ઓકે. આઈસ્ક્રીમની એક ઠંડક આવી, ફ્લેવર આવી, પણ જે પાનનો જે ટેસ્ટ છે ને એ પૂરેપૂરો મળ્યો છે. ફ્લેવર એ પાનની ફ્લેવર હશે ને આઈસ્ક્રીમ ફ્લેવર? હા, એમાં પાનમાં બનારસી પાન ફ્લેવર આવે. જી. પેસ્ટ આવે એની પાનની, બનારસી પાનનો જે પેસ્ટ આવે ને એ પેસ્ટ અને બાકી કાથો ને એ બધું એડ કરવામાં આવે એમાં. અને બાકી ઉપરથી થોડાક આપણે ટોપિંગ્સ જોયા, પાન છે, તલ છે. ફ્લેવર ખરેખર જબરજસ્ત આવે છે. અને લાસ્ટમાં છે ને આ રીતે શોર્ટ કમ્પ્લીટ થઈ જાય ને પછી એકી સાથે ખાઈ જવાનું. ચેરીને પાન. આઇટમ્સમાં તો આમ જોઈએ ને તો નંબર ઓફ રેન્જ કેટલી હશે? શેક્સ, આ પાન, શોર્ટ અહીંયા 120 પ્લસ આઇટમ હશે અવેલેબલ. ઓકે. તો આ નવરાત્રિમાં ખરેખર અહીંયા તમારે લાભ લેવા જેવો છે. ઓફર ફરીથી એકવાર જણાવી દો સાહેબ. ઓફર છે આપણે નવરાત્રિ માટે સ્પેશિયલ. નવરાત્રિના 9 દિવસ 9 દિવસ અલગ અલગ એક શેક અમારા તરફથી 99 રૂપીસમાં પ્રોવાઈડ કરવામાં આવશે. બાકીના જે શેક છે એઝ પર રેગ્યુલર રહેશે. ઓકે. તો પહોંચી જાજો નવરાત્રિમાં લાભ લેવા માટે. અને વિડીયો જો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ શેર કરી દેજો, વિડીયોને એક લાઇક આપી દેજો. આ એરિયામાં તમે રહેતા હોય ને આ જગ્યાએ કોઈ આવતા હોય આઈસ્ક્રીમ થીક શેક પીવા માટે તો તમારો અનુભવ કેવો રહે છે કમેન્ટમાં મને જરૂરથી જણાવજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.